જો કદાચ જીવન મન માતાને હોપ્યું હોય, કોઈ માંગણી ના કરી હોય ને, અને બધા નિર્ણયો મન માતાને હોપ્યા હોય કે માં તને જે ઠીક લાગે ને એ કરજે, તેવા ભક્તોને કહીશ થોડા જીવનમાં દુઃખ આવે ને તો નિરાશ ના થતા. શી ખબર તમારું પૂર્વનું કોઈ કર્મનું ખાતું, પાપ કર્મનું ખાતું, એના ફળ સ્વરૂપ તમે દુઃખ વેઠો છો. એ દુઃખ નાના મોટા જીવનમાં દુઃખ આવી અને જે પીડા અનુભવ કરો ને, મારા ભરોસે આટલું દુઃખ હું આટલામાં પતાવતી હોય, તમને શી ખબર હોય? આટલું દુઃખ આટલામાં પતાવતી હોય અને આટલું દુઃખ આટલામાં પતાવતી હોય, તમને ખબર હોય? કદાચ કાલ તમને તલવાર વાગવાની હોય જગ્યાએ નાનો કોટો વાગીને પતાવતી હોય, શી ખબર? આ શું ખોટું? કાલ મોટું નુકસાન આવવાનું હોય એની જગ્યાએ 500 રૂપિયાનું નુકસાનમાં પતાવી દેતી હોય, શી ખબર? કાલ શરીરમાં કોઈ મોટો રોગ આવવાનો હોય એની જગ્યાએ તમને નાનો મોટો તાવ આવી અને દવાખાને ઇન્જેક્શન લઈને આવીને સારું થઈ જતું હોય, એ હિસાબ પતાવતી હોય, શી ખબર? એટલે શંકા કાઢી નાખજો કે માં તારી પર વિશ્વાસ રાખવાથી, તારા ધામ આવવાથી, તને દિલથી માનવાથી, તારા શરણે આવવાથી, તારા શરણે પડવાથી અમારા જીવનમાં દુઃખ કેમ છે તું સાંભળે છે કે નહીં? તો ના, હું બેરી નહીં, હું બધાનું સાંભળું છું. તમારે રાડો પાડીને બોલવું પડે. આ બાતથી પેલી બાતથી કોકને બોલાવો હોય ને તો જોરથી બૂમ પાડવી પડે કે ફલાણા ભાઈ અહીંયા આવો. અહીંથી કંઈક સૂચના આલવી હોય ને તો માઇકથી બોલવું પડે. પણ મારા જેવી માતા હોય ને, એ તમારા મનની વાતો જાણતી હોય, તમારા હૃદયની વાતો જાણીને બેઠી હોય. એના રાડો પાડીને કહેવાની જરૂર નહીં, એના રોતડા રડીને કહેવાની જરૂર નહીં. ભલે તમે હસતા આવો મારા પારે, પણ અંદરથી જેટલા રોવો છો ને એ હું મેલડી 100% જાણી જાઉં. કે ભલે બહાર હસતો દેખાય પણ અંદરથી જેટલો તું તૂટેલો છું, જેટલો તું રોવું છું ને, મને ખુખાર મેલડી 100% ખબર છે. કઈ વાતે રોવસ, કઈ વાતે તું દુખી છું, બધી મન માતાને ખબર હોય. એકાંતમાં એકલા બેહીને કદાચ આહુડા પાડતો હોય દુઃખના, તોય હું મેલડી જોતી હોય. કા દીકરાને ભરોસો નહીં હજુ? જો ભરોસો હોય ને તો એક એક તમારા દુઃખના આંસુ હાચવી અને મારી જોડે રાખું. અને સમય બને ને તે દુઃખના આંસુ, એ પ્રેમ ભાવના આંસુ બધા જોઈ અને એનો હિસાબ એવો જબરો કરું ને, એની હજુ કલ્પના નહીં. દેવ કરે એવું કોઈ ના કરે, માતા કરે એવું કોઈ ના કરે. હજુ માતાને શું સમજો છો તમે?